2024ના અંતમાં બર્મિંગહામ ઇન્ડસ્ટ્રીયલ લેંગ્વેજ ટ્રેનિંગ સર્વિસીસના 3 ભૂતપૂર્વ સાથીદારો 40 વર્ષમાં પહેલીવાર તેમના જૂના કાર્યસ્થળ પર મળ્યા, જે તે સમયે હેન્ડ્સવર્થ ટેકનિકલ કોલેજ હતી અને હવે તે સાઉથ અને સિટી કોલેજ બર્મિંગહામનો ભાગ છે. અગાઉ 1980ના દાયકામાં ત્રણેય જણા માત્ર તેમની વ્યવસાયિક કારકિર્દી શરૂ કરી રહ્યા હતા. मेरा नाम सरदूल ढेसी है. मेरी माँ बोली पंजाबी हैगी है. मैं बर्मिंघम इंडस्ट्रियल लैंग्वेज ट्रेनिंग सर्विसेज वास्ते 1979 तो लग के 1986 तक काम किया सीगा. मैं दिसंबर 1984 ਵਿੱਚ ਇੱਥੋਂ ਜੌਬ मूव कर ਲਈ. ਉਸ ਤੋਂ ਬਾਅਦ मैं 2-3 ਕਾਲਜਾਂ 'ਚ काम ਕੀਤਾ. फिर मैं एडल्ट लर्निंग इंस्पेक्टर बन गया. मैं हूँ गॉर्डन वेल्स और मुझे थोड़ी हिंदी आती है. वैसे ही मेरी मातृ ज़बान अंग्रेज़ी है और मुझे गैलिक भी आती है. ત્રણેયે તેમની શરૂઆતની કારકિર્દીની યાદો સાથે શેર કરી. But you guys were like the first tranche Yes. of folk getting involved in English for speakers of other languages. Yes. But with bilingual skills brought to that. Yes. 1980ના દાયકામાં પણ બર્મિંઘહામ પહેલેથી જ બહુ સાંસ્કૃતિક અને બહુભાષી શહેર હતું, ખાસ કરીને સ્પાર્કબ્રુક અથવા હેન્ડ્સવર્થ જેવા વિસ્તારોમાં જ્યાં તમે જમૈકન સંગીત સાંભળવાનો, એશિયન ખોરાક ખાવાનો અને આઇરિશ પબમાં પીવાનો આનંદ માણી શકતા હતા. પરંતુ આંતર સાંસ્કૃતિક સંપર્કનું આ સ્તર હજુ પણ ઇંગ્લેન્ડમાં પ્રમાણમાં નવું હતું અને ક્યારેક તે ગરમ રાજકીય ચર્ચાનો વિષય બનતું હતું. તે સામાજિક સંદર્ભ હતો જેમાં IELTS સેવા કાર્યરત થવાની હતી. ટીમને તેમની જૂની ઓફિસ પર નજર કરતાં તેમણે હાથ ધરેલા કેટલાક પ્રોજેક્ટની યાદ અપાવે છે. When I was used to be there. Nice here. Bridget was there. Tracer, Bridget and myself. Yeah. And I came on the બર્મિંઘહામ IELTS એ સમગ્ર ઇંગ્લેન્ડના શહેરોમાં સમાન ટીમોના નેટવર્કનો ભાગ હતો. તેઓ બધા સૌપ્રથમ સ્થાનિક રીતે સંબંધિત શિક્ષણ માધ્યમો અને સામગ્રીનું ઉત્પાદન કરવા અને અન્ય ભાષાઓ બોલતા લોકો માટે કાર્યસ્થળ પર અંગ્રેજી ભાષાની તાલીમ આપવા માટે સ્થાપિત કરવામાં આવ્યા હતા. દાખલા તરીકે સ્થાનિક ફેક્ટરીઓમાં આ નેટવર્કને કેન્દ્ર સરકાર દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવતું હતું અને 1980ના દાયકાની શરૂઆતમાં બર્મિંઘહામ IELTS પાસે લગભગ 6 થી 8 પૂર્ણ સમયના કર્મચારીઓની એક ટીમ હતી, જેમને શહેરના વિવિધ સમુદાયોના જીવનમાં ફરક લાવી શકે તેવી ઉપયોગી સેવા પૂરી પાડવા માટે કામે રાખવામાં આવ્યા હતા. નોકરીદાતાઓને લાગ્યું કે કાર્યસ્થળ પર સારો સંદેશાવ્યવહાર હોવો વ્યવસાય માટે મહત્ત્વનું છે, પરંતુ વાસ્તવિક જીવનમાં ભાષાની સમસ્યાનો સામનો કરવાનો અર્થ એ થયો કે સેવા ટૂંક સમયમાં અંગ્રેજી ભાષાના શિક્ષણથી આગળ વધીને ખાનગી અને જાહેર ક્ષેત્રોમાં નોકરીદાતાઓ તેમજ રાષ્ટ્રીય આરોગ્ય સેવા જેવા સેવા પ્રદાતાઓ માટે તાલીમ આપવા સુધી પહોંચી ગઈ. શરૂઆતમાં આ પ્રકારનું કાર્ય આંતર સાંસ્કૃતિક સંદેશા વ્યવહાર પર કેન્દ્રિત હતું, પરંતુ ટૂંક સમયમાં સમાન તકો અને જાતિવાદ વિરોધી તાલીમ દ્વારા અસમાનતાઓ સામે વધુ સીધા પડકારોનો માર્ગ મોકળો થયો. અથવા વિરોધી પ્રેક્ષકો સમક્ષ ઘણીવાર સંસ્થાકીય જાતિવાદ જેવા વિચારો રજૂ કરવાનું આ કામ ક્યારેક મુશ્કેલ હોઈ શકે છે. સ્ટીફન લોરેનની જાતિવાદી હત્યા સમાચારમાં આવી તેના થોડા વર્ષો પહેલાંની આ વાત છે અને ત્યાર પછીના મેકફર્સન અહેવાલે આખરે આ વિષયોને વધુ ખુલ્લી જાહેર ચર્ચામાં લાવવાની ફરજ પાડી. તે જ સમયે બર્મિંઘહામ IELTS તેની ભાષા રૂચિઓ જાળવી રાખીને વિકસાવી અને સેવા પ્રદાતાઓને ભાષા સભાનતાની તાલીમ આપીને તેણે અન્ય ભાષાઓ બોલનારાઓ માટે અંગ્રેજી શીખવવાનું પણ ચાલુ રાખ્યું. આ તે સમય હતો જ્યારે માતૃભાષાની જાળવણી પર વધુ ધ્યાન ખેંચાવવાનું શરૂ થયું અને પુખ્ત વયના લોકો માટે બીજી ભાષા તરીકે અંગ્રેજી શીખવવા માટેની રાષ્ટ્રીય સંસ્થા નાટેસલાએ તેનું નામ બદલીને નાટેકલા રાખ્યું, જેથી અંગ્રેજીની સાથે અન્ય સમુદાયની ભાષામાં વધતી જતી રુચિ પ્રતિબિંબિત થાય. Nice to see you. Nice to see you. Berlin Voices. કેન્દ્રીય ભંડોળ સમાપ્તિની સાથે બર્મિંઘહામ IELTS ટીમ આખરે કોલેજના પોતાના સ્ટાફમાં ભળી ગઈ. જોકે ટીમના સભ્યોએ ગ્રાઉન્ડ બ્રેકિંગ BBC TV શ્રેણી
હિન્દી ઉર્દુ બોલચાલ પર સહયોગ કર્યો હતો તે પહેલાં નહીં. Anita, and Golden Gold. So she got me. This is. પહેલી વાર હતું જ્યારે બીબીસીએ કોઈ દક્ષિણ એશિયન ભાષા શીખવવાનો પ્રયાસ કર્યો હતો અને તેનું સંપૂર્ણ ફિલ્માંકન યુકેમાં સ્થાનિક સ્થળાંતરિત સમુદાયોમાં કરવામાં આવ્યું હતું. The reason is I want to learn Urdu because I have a lot of Asian friends who can speak the language and it'd be nice to communicate with them. શીખનારાઓને હિન્દી ઉર્દુ બોલચાલ ક્લબ નોટિસ દર્શાવતા સમુદાયના સ્થાનિક કેન્દ્રો શોધવા માટે પ્રોત્સાહિત કરવાના નવતર વિચાર દ્વારા પણ તેને ટેકો મળ્યો હતો. અહીં તેઓ ટીવી પરથી જે શીખી રહ્યા છે તેને વાસ્તવિક જીવનમાં લાગુ કરી શકશે. क्या हाल है? ठीक है. क्या हाल है? मैं भी ठीक हूँ. और आप कैसी हैं? ठीक हो. આ પરિચયાત્મક ફિલ્મ વિવિધ ભાષાઓમાં રેકોર્ડ કરાયેલા ઇન્ટરવ્યૂ અને વાતચીતોની શ્રેણી સાથે છે, જેમાં સાથીદારો IELTS પછીના જીવન અને તે અનુભવે તેમને શું શીખવ્યું તેના પર ચિંતન કરે છે. આધુનિક અનુવાદના સાધનો આ રેકોર્ડિંગ્સને ઘણી અન્ય ભાષાઓમાં પણ સુલભ બનાવે છે. તે જ સમયે ઉદાહરણ તરીકે હું કહી શકાય કે આજના આઇસલેન્ડ વોઇસ પ્રોજેક્ટ એવરેજમાં સ્થિત હોવા છતાં તેના મૂળ લગભગ 40 વર્ષ પહેલાં બર્મિંગહામમાં સૌપ્રથમ ઉગાડવામાં આવેલી ફળદ્રુપ જમીનમાં શોધી શકે છે. જેમ સમય પસાર થાય છે, ફેરફારો થાય છે અને નવી પેઢીઓ કાલાતીત પ્રશ્નોના પોતાના જવાબો શોધે છે. ભવિષ્યમાં આપણે હજુ પણ પૂછી શકીએ છીએ કે આપણા સમૃદ્ધ બહુભાષી વારસાને કેવી રીતે શ્રેષ્ઠ રીતે જાળવી શકાય અને વહેંચી શકાય અને તેનો સતત સારો ઉપયોગ કેવી રીતે કરી શકાય. Well, I'm a supervisor here. The most of my staff are Asian. Hard for me to communicate with them. So whenever time I go to the class and can learn something, then it's more easier to communicate with them and we can understand each other more. Well, none of them know yet. So I think it's going to be a big shock to them when they see, I can speak Urdu. Yeah, but it's nice. So I enjoy it, man. Smurgy.